विराजमान श्री प्रणाली का राजा आप श्रीना मुखारविंद थी आशीर्वचन आपसे श्री प्रणाली का राजा श्री वल्लभादी शकी श्याम सुंदर श्री हमने महारानी की श्री गोकुल के रसिया की जय। अत्रे उपस्थित पूजनीय ताचरण पूज्य श्री दादाजी अने व्यासपीठ पर विराजमान पूज्य काकाजी के चरणारविंद में दंडवत प्रणाम करती हूँ। आज मैं श्री महाप्रभु जी के सेवक प्रभुदास जलोटा का प्रसंग कहने वाली हूँ। एक समय श्री महाप्रभु जी पृथ्वी परिक्रमा करते करते राधाकुंड पधारे। वहाँ श्री महाप्रभु जी जल्दी उठकर ठाकुर जी को मंगला स्नान करके ठाकुर जी को मंगला कराए और श्रृंगार धराई के सामग्री सिद्ध करी। ठाकुर जी को राजभोग धराई के श्री महाप्रभु जी ने भोजन किए। फिर श्री महाप्रभु जी ने प्रभुदास जलोटा को आवाज दी, प्रभुदास आओ। तब श्री महाप्रभु जी ने कही, प्रभुदास तुम्हारी पातल हो गई है, तुम प्रसाद लो। तब प्रभुदास जलोटा ने कही, कृपानाथ मैंने स्नान नहीं कियो। तब श्री महाप्रभु जी ने कही, प्रभुदास अपन ब्रज में है, प्रभुदास अपन ब्रज में है, यहाँ वृक्ष वृक्ष पर वेणुधारी और पत्रे पत्रे चतुर्भुज है। इतना कहकर प्रभुदास जलोटा ने श्री महाप्रभु जी की आज्ञा मानकर प्रसाद ले लियो। बोलो श्री वल्लभाधीश की जय। Song.
कार्यम निजहृद्गतं प्रवर्तितम् श्याम सुंदर
छोटे बनुआ श्याम सुंदर वा छोटे छोटे गनुआ श्याम सुंदर वा छोटे छोटे गनुआ मेरे घर आ छोटे कनवा मेरे घर आया करो मेरे घर आया करो मेरे घर आया करो मेरे घर आया करो श्याम सुंदर छोटे कनुआ श्याम सुंदर वा छोटे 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 छोटे कनुआ मेरे घर आया घर आया करो मेरे घर आया करो
गन मगन मेरे नंद जी के पुतवा गैया चराया चराया करो मेरे घर आया करो। श्याम सुंदर वा छोटे छोटे कनुआ, श्याम सुंदर वा छोटे छोटे कनुआ, श्याम सुंदर वा छोटे छोटे कनुआ, श्याम सुंदर छोटे छोटे कनुआ, श्याम सुंदर वा छोटे कनुआ, श्याम सुंदर वा छोटे छोटे कनुआ, मेरे घर आया करो, मेरे घर यशोदा के प्यारे प्यारे ललना, मात यशोदा के प्यारे प्यारे ललना, मात यशोदा के प्यारे प्यारे ललना, माखन चुराया करो मेरे घर चुराया करो मेरे घर आया करो। श्याम सुंदर वा छोटे छोटे कनुआ, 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 श्याम सुंदर वा छोटे कनुआ, श्याम सुंदर वा छोटे छोटे कनुआ, मेरे घर आया करो मेरे घर आया करो मेरे घर आया घर आया करो। मुरली सुनत भई राधा जुमगनवा, मुरली सुनत भई राधा जुमगनवा, मुरली सुनत भई राधा जुमगनवा, मुरली सुनत भई राधा
श्याम सुंदर बा छोटे छोटे कनुआ यशोदा के प्यारे प्यारे ललवा छगन मगन मेरे नंद जी के पुतवा मुरली सुनत भई राधा जू मगन वा आया करो मेरे घर आया करो मां चुराया करो मेरे घर आया करो चुराया करो मेरे घर आया करो गैया चराया करो मेरे घर आया करो श्री
मिश्र चरण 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 एवं एवं आदरणीय ज्येष्ठ भातृ चरण चरण आचार्य परिवार विराजमान समस्त महुदेवगण एवं एवं भगवत कथा का रसास्वादन करने आए महद्भाग्यशाली से देश विदेश के वैष्णवगण दशम स्कंद જેમાં પ્રભુની નિરોધ લીલાનું વર્ણન છે. નિરોધનો અર્થ ઘણા આચાર્યોએ અલગ અલગ રીતે વર્ણન કર્યું છે. યોગશાસ્ત્ર કહે છે કે ચિત્ત વૃત્તિને રોકવું એનું નામ નિરોધ. ભાગવત નિરોધની વ્યાખ્યા કરતા કહે છે કે આત્મતત્વને પરમાત્મા તત્વ સુધી લઈ જવું એનું નામ છે નિરોધ. નારદજી કહે છે કે લોક વેદને છોડીને મનને પ્રભુમાં લગાડવું, મન પ્રભુમાં લાગી જાય એનું નામ નિરોધ. આપણા શ્રી વલ્લભાચાર્યજી આજ્ઞા કરે છે પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભાગવદાસક્તિ ઇતિ નિરોધ. પ્રપંચની વિસ્મૃતિ અને ભાગવદ આસક્તિ શ્રી આચાર્ય ચરણે જે ભક્તિ બતાવી છે શ્રી મહાપ્રભુજી જે ભક્તિની વાત કરે છે અને ભક્તિની જે વ્યાખ્યા બતાવી કે મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ભક્તિ. પ્રભુના મહાત્મ જ્ઞાન સાથે પ્રભુમાં પ્રેમ થવો, સુદૃઢ આસક્તિ થવી, ને સર્વથી વધારે સ્નેહ એનું નામ ભક્તિ. પણ અહીંયા નિરોધ લીલામાં પ્રભુના મહાત્મ જ્ઞાનની એટલે પ્રભુનું જે એક સ્વતંત્ર સ્વરૂપ છે એ સ્વતંત્ર સ્વરૂપની પણ જે બ્રજ લીલાનો જે ભાવ છે, બ્રજની જે ભક્તિ છે એ સ્વતંત્ર સ્વરૂપ પણ સાઈડમાં રહી જાય છે. શ્રી મહાપ્રભુજી દશમસ્કંદને બહુ સરસ રીતે એને પ્રકરણોના વિભાગ કર્યા. નમામિ હૃદયે શેષ લીલાક્ષીરાભિષાયિનમ લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાનમ કલા ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા
षड्भिर् विराजते असौ पञ्चधारदये श्री महाप्रभु जीए सुबोध निजी मां दशम स्कंदना पांच प्रकरणों में विभाजित कर्या छे छे लगभग दरेक वैष्णव आ श्लोक नु गान करतो ज होय छे કરો છો કે નહીં શ્રી મહાપ્રભુજી આ મંગલાચરણ સુબોધનીજી ના પ્રારંભમાં કર્યું છે એટલે દશમ સ્કંદ ના પ્રારંભમાં દશમ સ્કંદ ની સુબોધની ના પ્રારંભમાં આ મંગલાચરણ કર્યું ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડ્ભિર્ વિરાજતે યોસૌ પંચધારદયે ચતુર્ભિશ્ચ દશમ સ્કંદના એક થી ચાર અધ્યાય થોડા ધ્યાન દીજિયેગા ઉન ચાર અધ્યાયો કો જન્મ પ્રકરણ કે ચાર અધ્યાય કહે જાતે હૈ એટલે 90 અધ્યાય નો આ દશમ સ્કંદ શ્રીનાથજી બાબા નું હૃદય અને ભાગવત માં નો સૌથી મોટો સ્કંદ એ 90 અધ્યાયમાં એક થી ચાર અધ્યાય જન્મ પ્રકરણના ચાર અધ્યાય કહેવાય છે એ ચાર અધ્યાયોમાં શું આવે છે કે ભગવાનને પ્રાદુર્ભાવ થવાનું પ્રયોજન શું ભગવાન અવતાર શું કામ ધારણ કરે છે એ બધી ચર્ચા ચાર અધ્યાયોમાં કરવામાં આવી જન્મ પ્રકરણ પછી ચાર અધ્યાય પછી પાંચ અધ્યાય થી લઈને 35 અધ્યાય સુધી તામસ પ્રકરણનો પ્રારંભ થાય છે તામસ પ્રકરણના શ્રી આચાર્ય ચરણે ચાર એના પેટા વિભાગ ચાર એના ઉપપ્રકરણો બતાવ્યા તામસ પ્રમાણ તામસ પ્રમેય તામસ સાધન અને તામસ ફળ તામસ પ્રમાણ પ્રકરણના 7 અધ્યાય પ્રમેય પ્રકરણના 7 અધ્યાય તામસ સાધનના 7 અધ્યાય અને તામસ ફળ પ્રકરણના 7 અધ્યાય કેટલા થયા કેટલા થયા હે 27 અધ્યાય નું થયું તામસ પ્રકરણ પાંચ થી 11 અધ્યાય તામસ પ્રમાણ પ્રકરણના છે પછીના 12-13 અને 14 એ ત્રણ અધ્યાય શ્રી વલ્લભાચાર્યજી પ્રક્ષિપ્ત માન્યા છે એ ત્રણ અધ્યાયોમાં બ્રહ્માજી આવ્યા ગૌ વત્સનું હરણ કરીને લઈ ગયા એની કથા આવે છે એટલે શ્રી આચાર્ય ચરણ કહે છે કે આ જે લીલા થઈ છે એ સારસ્વત કલ્પની નથી ખોટી નથી થઈ પણ અન્ય કોઈ કલ્પની છે કલ્પ ભેદ છે એટલે 12-13 અને 14 અધ્યાય ત્રણ આ અધ્યાય શ્રી આચાર્ય ચરણે સ્વીકાર્યા નથી અને પ્રક્ષિપ્ત અધ્યાયો માન્યા 15-21 અધ્યાય તામસ પ્રમેય પ્રકરણમાં 22-28 અધ્યાય તામસ સાધન અને 29-35 અધ્યાય એ તામસ ફળ પ્રકરણ કહેવાય એટલે ઠાકોરજીનો પ્રાગટ્ય કારાગ્રહમાં થયો ત્યાંથી બ્રજમાં આવ્યા અને બ્રજની જે લીલા છે એ તામસ લીલા છે
બ્રજમાં પ્રભુ પધાર્યા અને ભગવાને એવી એવી લીલાઓ કરી અને એ લીલા કરવાનું પ્રયોજન